બીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવા નવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો। વિડીયો પણ શેર કરજો બને એટલો કે જેથી બીજા કોઈ પણ ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય તો આસાનીથી મળી શકે। વિડીયો શેર કરવો મફત છે। પ્રતાપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે। મેસી 245 ડીઆઈ ફર્ગુસન ન્યૂ મોડલ ટ્રેક્ટર છે। મોડલની વાત કરું તો 2021 મોડલનું ટ્રેક્ટર આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે। ગેર હાઇડ્રોલિક એન્જિન 100% બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો। પ્રતાપભાઈનો પહેલા કોન્ટેક્ટ કરજો ટ્રેક્ટરના માલિકનો। પ્રતાપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી પણ વિડીયોની અંદર મળી જશે। વિડીયો છેલ્લે સુધી જોતો રહેવાનો છે। ટીપ ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે। ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ, લાઇટ, સીટ, છત્રી બધા કંપનીના જોવા મળશે। ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે। ટાયર પણ તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે। 50% ઉપર ટાયર છે। બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી। કિંમત 6 લાખ અંદાજિત રાખેલી છે। પ્રતાપભાઈએ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રતાપભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર અને જામજોધપુર ગામે જોવા મળશે। મેસી ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રતાપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ પ્રતાપભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર મળશે। પણ તમે જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા જે વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો। મારા યુટ્યુબના પ્લેલિસ્ટની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી તમારા ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે। કેમ કે એક દિવસની અંદર ઘણા બધા વિડીયો આવતા હોય છે, તો નવા વિડીયો ઉપર હોય છે અને જૂના વિડીયો નીચે આવી જાય, તો નીચેથી તમે વિડીયો ગોતી લેજો નીચે સ્ક્રોલ કરીને। વિડીયોની નીચે પ્રતાપભાઈ નામ હશે, 76987 વાળા નંબર હોય તેમાં આઈશર 380 ટ્રેક્ટર છે, સિલ્વર કલરમાં કમ્પ્લેટ ટ્રેક્ટર જોવા મળશે। સાચવેલું ટ્રેક્ટર 2011-12 મોડલનું ટ્રેક્ટર જોવા મળશે। પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન એકદમ સારું, બાકી કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન એકદમ સાચવેલું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો। ટ્રેક્ટર ક્લિયર કટ તાત્કાલિક વેચવાનું છે હિતેશભાઈને। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર જોવા મળશે। વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે। ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના। ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 2,90,000 આ ટ્રેક્ટર હિતેશભાઈને વેચવાનું છે। રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો હિતેશભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર અને ઘોડાસણ ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો હિતેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી આપી દઉં તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ હિતેશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર મળી જશે। પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા જે વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી અને મને એક વોટ્સએપ મેસેજ કરી દેજો। હું તમને મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી તમારા ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે। કેમ કે એક દિવસની અંદર ઘણા બધા વિડીયો અપલોડ થતા હોય છે આપણી ચેનલ ઉપર, તો આ વિડીયો નીચે વયો જાય છે અને નવા વિડીયો ઉપર આવી જાય છે, તો તમારે આ વિડીયો નીચે સ્ક્રોલ કરીને ગોતવાનો રહેશે। વિડીયોની નીચે હિતેશભાઈ નામ હશે, 9639 વાળા નંબર ઉપર ફોન કરી અને આ ટ્રેક્ટર લઈ શકો। મેસી ટ્રેક્ટર છે, મેસી ફર્ગુસન ડાયના ટ્રેક 241 ન્યૂ મોડલ ટ્રેક્ટર 2022-23 મોડલનું ટ્રેક્ટર। આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 210 કલાક જ ચાલેલું છે ખેડૂત મિત્રો। મનોજભાઈએ 210 કલાક જ ચલાવેલું ટ્રેક્ટર છે અને વન ઓનર જોવા મળશે, એક જ માલિક મનોજભાઈએ ચલાવેલું ટ્રેક્ટર। આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો। ગેર હાઇડ્રોલિક એન્જિન 100% આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ફૂલ સાચવેલું, ખાલી
210 કલાક ચાલેલું આ ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% ટાયર પણ એકદમ નવા જ છે, કંપનીના ટાયર છે, છત્રી સારી, સીટ નથી, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો આખું ટ્રેક્ટર. બાકી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બેટરી સારી, વાયરિંગ, લાઇટ બધું કંપનીનું જ છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ વધારે મિત્રો ટ્રેક્ટરની જાણકારી મેળવી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. મનોજભાઈનો કોન્ટેક કરજો. પેલા મનોજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. કિંમતની વાત કરું તો 6,70,000 કિંમત રાખેલી છે મનોજભાઈએ, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. મનોજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો તળાવ અને ગામ તમને તરક ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મનોજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ મનોજભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર જોવા મળશે. પણ આપણા ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9720 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરી દેજો. મારા યુટ્યુબના મિત્રો પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ, તે લિંક ઉપર ક્લિક કરી તમારા વિડીયો ગોતવાનો રહેશે. કેમ કે એક દિવસની અંદર ઘણા બધા વિડીયો અપલોડ થતા હોય છે આપણી ચેનલ ઉપર, તો આ વિડીયો નીચે વયો જાય છે, નવા વિડીયો હોય તે ઉપર હોય છે અને આ વિડીયો નીચે વયો જાય છે. તો તમારે નીચે સ્ક્રોલ કરી આ વિડીયો ગોતવાનો રહેશે. વિડીયો નીચે જ મનોજભાઈ નામ લખેલું હશે. 9332 વાળા જે નંબર હોય તેમાં ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો. આઈશર 368 ટ્રેક્ટર છે, રેડ કલરમાં, તાત્કાલિક પીઠરામભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું સૌપ્રથમ તો 2012-13 મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર ઓઇલ નવું નાખેલું છે અને ફિલ્ટર પણ નવા નાખેલા છે. ફૂલ જવાબદારી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરનું અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા પીઠરામભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ તમને વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, બેટરી નવી છે અને મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. ટેપ અને સાઉન્ડ પણ વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. ટ્રેક્ટરના ટાયર 70% જેવા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,25,000 રાખવામાં આવેલી છે. હજુ તમે રૂબરૂ સ્થળ ઉપર જશો, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને ધુંધટી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ પીઠરામભાઈનું નામ અને તેમના નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક તમને મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. કેમ કે એક દિવસની અંદર ઘણા બધા વિડીયો અપલોડ થતા હોય છે, તો આ વિડીયો નીચે વયો જાય છે, બીજા વિડીયોથી નીચે વયો જાય. તો તમારે આ નીચે સ્ક્રોલ કરી વિડીયો ગોતવાનો. વિડીયોની નીચે પીઠરામભાઈ નામ હશે. 9876 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. જોન્ડિયર ટ્રેક્ટર છે, જોન્ડિયર 5104, સુંદરભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012 મોડલનું આ ટ્રેક્ટર છે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા તમે સુંદરભાઈનો કોન્ટેક કરજો. સુંદરભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી પણ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોજો. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે.
ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે। કિંમત 3,25,000 અંદાજિત। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને વેગડવાવ ગામે જોવા મળશે। જોન ડીયર ટ્રેક્ટર લેવું હોય તો તમારે સુંદરભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ સુંદરભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર મળી જશે। પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે, તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો। મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક તમને મોકલી દઈશ। તે લિંક ઉપર ક્લિક કરી તમારા ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે, કેમ કે એક દિવસની અંદર ઘણા બધા ટ્રેક્ટર અને બીજા વાહન પશુના વિડીયો અપલોડ થતા હોય છે, તો આ વિડીયો નીચે વયો જશે, એટલે તમારે ઉપર સ્ક્રોલ કરી અને આ વિડીયો ગોતવાનો રહેશે। વિડીયોની નીચે સુંદરભાઈ નામ હશે। 98 257 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર લઈ। આઈશર ટ્રેક્ટર છે ને તમામ ઓજાર છે, ટ્રેલર, પાવડો છે અને દાંતી છે, તમામ વસ્તુ વેચવાની છે વિજયભાઈને। સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આઈશર 368 બ્લુ કલરમાં ટ્રેક્ટર છે, જે 2006ના મોડલનું ટ્રેક્ટર છે। ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા છે, ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો નથી, સારા કન્ડિશનમાં ટ્રેક્ટર છે। ડ્રાઇવિંગમાં ટ્રેક્ટર આપેલું નથી, એક જ હાથે ચાલેલું ટ્રેક્ટર। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા। ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, જે ચાલુ કન્ડિશનમાં છે। ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના। તેની સાથે ટ્રેલર પણ એક આપવાનું છે। ટ્રેલર પર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, સારું ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા કલરમાં છે, ક્યાંય પણ સડો નથી ટ્રેલર અંદર, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં। બાકી ટ્રેક્ટર, ટ્રેલર, ઓજાર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી તમામ વસ્તુને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। તેની પહેલા તમે એક વખત વિજયભાઈનો કોન્ટેક કરી લેજો। વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી પણ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે। બીજા ઓજાર પણ વેચવાના છે, જેમાં દાંતી છે અને પાવડો છે વગેરે ઓજાર વેચવાના છે, પાંચિયા। વધારે માહિતી માટે તમે વિજયભાઈનો કોન્ટેક કરી લેજો। તમામ વસ્તુની કિંમત 4,75,000 અંદાજિત। રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર, ટ્રેલર અને ઓજાર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને મોણપુર ગામે જોવા મળશે। તમામ વસ્તુ લેવી હોય તો વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની વાત કરું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ વિજયભાઈનું નામ અને બાજુમાં નંબર મળશે। પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે, તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો। મારા યુટ્યુબના ચેનલની પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ, તે લિંક ઉપર તમારે ક્લિક કરી આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો છે। ઉપર સ્ક્રોલ કરીને વિડીયો ગોતવાનો છે, કેમ કે બીજા ઘણા બધા વાહન અને પશુ વેચાવા માટે આવતા હોય છે, તો આ વિડીયો નીચે વયો જાય તો તમારે નીચે સ્ક્રોલ કરી આ વિડીયો ગોતવાનો રહેશે। વિડીયો નીચે વિજયભાઈ નામ હશે। 98 255 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો। ટ્રેક્ટર છે આઈશર 368 રેડ કલરમાં, ઉમેદભાઈને વેચવાનું છે। આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે। મોડલની વાત કરું તો 2018ના મોડલનું ટ્રેક્ટર, પણ મિત્રો આ ટ્રેક્ટર માત્ર 2500 કલાક જ ચાલેલું છે। જી મિત્રો, માત્ર 2500 કલાક જ ચલાવેલું, વન ઓનર, ઉમેદભાઈએ એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે, માત્ર 2500 કલાક, 2018ના મોડલનું ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે। આખું કંપની કન્ડિશનમાં છે। ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન। ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કોઈ પણ પ્રકારની ખામી નથી। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો। પહેલા ઉમેદભાઈનો કોન્ટેક કરજો। ઉમેદભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી જોવા નહીં મળે, સીટનું કન્ડિશન સારું, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ બધા કમ્પ્લેટ।
ટ્રેક્ટરની કિંમત 3,90,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઉમેદભાઈનું ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ ઉમેદભાઈના નામ અને નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની તમને લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર તમારે ક્લિક કરવાનું અને આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. વિડીયો નીચે જ નંબર મળી જશે ઉમેદભાઈના. તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે, કેમ કે એક દિવસની અંદર ઘણા બધા વાહન પશુના વિડીયો અપલોડ થતા હોય છે આપણી ચેનલ ઉપર. તો આ વિડીયો બીજા મિત્રો નવા વિડીયો અપલોડ થાય એટલે નીચે વયો જાય છે, એટલે તમારે ગોતવાનો રહેશે. વિડીયો નીચે ઉમેદભાઈ નામ હશે. 9335 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર છે, મેસી 241 લખમણભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2016ના મોડલનું ટ્રેક્ટર, 11મો મહિનો, ઓલમોસ્ટ 2017ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. પાર્સિંગ 2017માં થયેલું છે ટ્રેક્ટરનું. માત્ર ને માત્ર 5150 કલાક જ ચાલેલું, 5150 કલાક ચાલેલું ઓરિજિનલ ચાલેલું ટ્રેક્ટર. પેટી પેક એન્જિન, ગેર હાઇડ્રોલિક 100% કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ આ લક્ષ્મણભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો. પહેલા લક્ષ્મણભાઈનો કોન્ટેક કરજો. લક્ષ્મણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો છેલ્લે સુધી જોવાનો છે તમારે. બેટરી સારી જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ કંપનીનું, લાઇટ પણ કંપનીની, સીટ છત્રી સારા, મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. ટેપ અને સાઉન્ડ જે કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. હવે કિંમતની વાત કરું તો કિંમત 4.5 લાખ અંદાજિત રાખેલી છે ટ્રેક્ટરની. રૂબરૂ સ્થળ ઉપર લક્ષ્મણભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને નવા ચરખા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ ટ્રેક્ટરના માલિક લક્ષ્મણભાઈનું નામ અને બાજુમાં નંબર જોવા મળશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની તમને લિંક મોકલીશ. તે લિંક ઉપર ક્લિક કરી તમારા ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે, કેમ કે ઘણા બધા વિડીયો અપલોડ થતા હોય છે એક દિવસની અંદર. તો આ વિડીયો બીજા વિડીયોની નીચે વયો જાય છે, તો ઉપર તમારે સ્ક્રોલ કરી અને આ વિડીયો ગોતવાનો. વિડીયો નીચે લક્ષ્મણભાઈ નામ હશે. 989851 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.